સસ્તું કામ કરવાનું, જુગાડી કામ કરવાનું. આટલું થીગડું મારવાનું છે, અહીંયા થીગડું મારવાનું છે. આવી જાવ અહીંયા. આ કરવાનું છે, આવું કરવાનું છે, સસ્તું જુગાડી કામ. આ કરવાનું છે, આટલું આ નીચે કરવાનું છે, આ કરવાનું છે. આપણી પાસે જે અત્યારે સ્વિફ્ટ આવેલી છે એ સ્વિફ્ટની અંદર આપણે દોરની ઉપર જે પટ્ટી છે એ પટ્ટીમાં સડો લાગી ગયો છે, તે સડો આપણે કાઢવાનો છે અને ત્યાં પાછું રિપેન્ટ મારવાનું છે. તો અત્યારે એનું કામ ચાલુ છે અને દરવાજાના જે હેન્ડલ આવે છે હેન્ડલમાં પણ ટચિંગ કરવાનું છે અને ત્યાં પણ આપણે રિપેન્ટ મારવાનું છે. તો અત્યારે કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. ગેસ વેલ્ડિંગથી બારીકાઈથી એકદમ કામ કરવામાં આવે છે. ફાઇનલી આપણે ગેસ વેલ્ડિંગ લાગી ગયું છે અને પટ્ટીમાં તમે જોઈ શકો છો ગ્રાઇન્ડર મારીને ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ કરી દેવામાં આવ્યું છે. હવે આ ગાડી આપણે પેઇન્ટ વર્કની અંદર જશે ને પેઇન્ટ વર્કની અંદર પણ પ્રોસેસ આખી કમ્પ્લીટ થાય તમે આગળ જોઈ શકો છો. ફાઇનલી ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો અત્યારે સ્વિફ્ટ ડિઝાયર આપણે અત્યારે આવી ગઈ છે પેઇન્ટ વર્કની અંદર. ને પેઇન્ટ વર્કની અંદર આપણે લાપી કામ થઈ ગયું છે અને એની ઉપર આપણે અત્યારે સનલાઇટ પણ મારી દેવામાં આવી છે અને હવે આપણે એને પેઇન્ટ મારવાનું આવશે અને પેઇન્ટ માર્યા પહેલાં એની ઉપર આપણે પોલિશ મારવાનું આવશે. પોલિશથી લેવલ લેવામાં આવશે, જે પેઇન્ટની સાથે જે લાઇન લેવલ છે એ આવી જવું જોઈએ જેથી કરીને પેઇન્ટ પ્રોપર લાગી જાય. એટલે અત્યારે આપણે એના ઉપર પાલિશ મારવાનું કામ ચાલુ છે તમે જોઈ શકો છો. અને ત્યારબાદ હવે આપણે એના ઉપર સરફેશન મારવાનું આવશે, જે અસ્તર કહેવામાં આવે છે. અસ્તર આપણે અત્યારે મારવાનું કામ ચાલુ થઈ ગયું છે તમે જોઈ શકો છો. અસ્તર મારીને ત્યારબાદ એના ઉપર આપણે પેઇન્ટ વર્ક કરવામાં આવશે. તો જોડાયા રહો વિડીયોની અંદર, તમને લાસ્ટ લગી બધું જોવા મળશે કે કઈ રીતનું આપણે પેઇન્ટ લાગે છે. ફાઇનલી ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો ડિઝાઇનની અંદર આપણે પેઇન્ટ વર્ક કમ્પ્લીટ થઈ ગયું છે અને એક પાર્ટ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ફાઇનલી ગાડીમાં પોલિશિંગ મારવાનું ચાલુ છે. પોલિશિંગ માર્યા પછી આપણે કસ્ટમરને ગાડી સોંપી દેવાની રહેશે. સો અહીંયા લગી વિડીયોને જો તમે જોતા હોય તો વિડીયોને લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ. બાય બાય.